વિલિયમ ઓનિલના મયુરેશ જોશી. મયુરેશજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું શો પર. અને એક ફંડામેન્ટલ મત સાથે સૌથી પહેલા આપનો એક વ્યૂ જાણીએ. મયુરેશજી, જે રીતે ગ્લોબલ ફ્રન્ટ પર જોઈએ તો થોડી ઘણી ક્રૂડને અને બોન્ડ યીલ્ડને ફ્રન્ટ પર જે ચિંતા હતી ગઈકાલના સેશનમાં થોડી ઓછી થતી દેખાઈ નરમાશને કારણે, પરંતુ એક જીઓ પોલિટિકલ ટેન્શન દેખાતું અહીંયાથી એક દેખાઈ રહ્યું છે. ચાઇનામાં જે એક એપલ આઈફોનને લઈને જે એક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તો એક સ્વાભાવિક નેગેટિવ રિએક્શન દેખાઈ રહ્યું છે. જોબલેસ ક્લેમ્સના ડેટા પણ ગઈકાલે જે આવ્યા મહત્વના છે. એફઆઈએસ તરફથી જે સતત આપણે એક વેચવાલી થતી જોઈ રહ્યા છીએ, ડીઆઈએસ તરફથી પણ એટલો કોઈ સપોર્ટ નથી. આ બધા સંકેતો વચ્ચે જે રીતે એક સતત માર્કેટમાં પરફોર્મન્સ આપણે જોઈ રહ્યા છીએ, મિડ કેપ ઇન્ડેક્સ તરફથી નવા લેવલ્સ જોઈ રહ્યા છીએ, આજે એક મજબૂતી જોઈ રહ્યા છીએ. ઓવરઓલ સેશનમાં સતત 5મું સેશન છે. બધા સંકેતો વચ્ચે તમે કઈ રીતે એક ફંડામેન્ટલ વ્યૂ આપશો ભારતીય માર્કેટ પર? વેરી ગુડ આફ્ટરનૂન. નહીં, જે ગ્લોબલ કન્ડિશન્સ છે આજની તારીખમાં આઈ થિંક બહુ મિક્સ છે. અને જે મેક્રો કન્સર્ન્સ ઉભરીને આવી રહ્યા છે, ઇન્ફ્લેશન ડેટા જેવી કોરિયામાં આવ્યો, ફિલિપિન્સમાં આવ્યો, થાઈલેન્ડમાં આવ્યો, સપ્લાય ચેન કન્સ્ટ્રેન્ટ્સ માટે, ફૂડ ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ માટે ઇઝ ગેટિંગ રિફ્લેક્ટેડ ઇન ટર્મ્સ ઓફ બોન્ડ yields, રાઇટફુલી સેડ. ક્યાં ને ક્યાં આઈ થિંક જે યુએસ માર્કેટમાં પણ હવે ઇન્ટરેસ્ટ રેટ રીપેમેન્ટ ચાલુ થશે, સ્ટુડન્ટ લોન રીપેમેન્ટ ચાલુ થશે, જેવી રીતે મોર્ગેજ રેટ્સ વધી ગયા છે અને જેવી રીતે આઈ થિંક અનસસ્ટેનેબલ થયું છે ધી હાઉસિંગ માર્કેટ, સ્પેસિફિકલી ઇન માર્કેટ્સ લાઇક કેનેડા એન્ડ સમ પાર્ટ્સ ઓફ યુરોપ એઝ વેલ. આઈ થિંક જે રિસેશનરી ટ્રેન્ડ છે એ થોડું સોફ્ટનેસમાં કન્વર્ટ થશે અને ધ માર્કેટ્સ ઇઝ પ્રોબેબલી ટેકિંગ ધેટ ઇન્ટુ સ્ટ્રાઇક. ઓબ્વિયસલી ઇન્ડિયન કોન્ટેક્સમાં આપણા જે પ્રોડક્ટ રિલેટેડ એક્સપોર્ટ્સ છે એમાં થોડું આઈ થિંક એક સોફ્ટનેસ આવશે, પણ સર્વિસ રિલેટેડ એક્સપોર્ટ શુડ સ્ટીલ કન્ટિન્યુ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જેટલા ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ ગ્લોબલ ક્યુઝ માટે is probably a risk factor. If monsoons play out the way they are, I mean, September rains pacho start થઈ ગયા છે, and if the long-term averages remain between that 8 to 10% mark on a deficient scale, ક્યાં ને ક્યાં I think acceptable રહેશે. કારણ કે સપ્લાય સાઇડ ઉપર ગવર્મેન્ટ is also probably pushing in rice stocks, wheat stocks, cereals and pulses fund, probably ensure inflation probably gets cooled off. ક્યાં ને ક્યાં આઈ થિંક જે અર્નિંગ્સનું પણ એક તડકો છે ઇન્ડિયન માર્કેટ્સ માટે, દે હેવ હેલ્ડ આઉટ પ્રિટી વેલ. અને આટલા માટે આઈ થિંક ઇન્ડિયન માર્કેટ્સ આર રેઝિલિયન્ટ. ગ્લોબલ માર્કેટ્સમાં ઉતાળ છે, પણ ઇન્ડિયન માર્કેટ્સ આર કન્ટિન્યુઇંગ ધ લિનિયર મૂવ વન સાઇડ. And again, we are almost approaching all-time highs. Broader marketsમાં I think mid cap and small cap already reached all-time highs and scaling new highs as we speak. તો મારી હિસાબે આઈ થિંક ઇન્ડિયન માર્કેટ રેઝિલિયન્ટ છે બેઝડ ઓન ઓલ ધીસ ફેક્ટર્સ, માઇક્રો અને મેક્રો લેવલ ઉપર પણ. વર્ડ ઓફ કોશન એવું જ રહેશે કે આઈ થિંક જે રનઅપ આવ્યો છે આઈ થિંક ઘણા બધા સ્ટોક્સમાં વિધિન ધ બ્રોડર માર્કેટ ઇઝ નાઉ સ્ટેન્ડિંગ અ સાઇન ઓફ કોશન. તો ક્યાં ને ક્યાં આઈ થિંક હવે થોડું કોશિયસ રહેવું પડશે બ્રોડર માર્કેટ્સમાં વેન ઇટ કમ્સ ટુ સેક્ટર્સ ઓર સ્ટોક્સ. વેલ્યુએશનના હિસાબે પણ આઈ થિંક માર્કેટ્સ આર નાઉ ફેરલી વેલ્યુ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક હવે જે લિક્વિડિટીનું એક જે ફ્લો છે, સ્પેસિફિકલી રિટેલ લિક્વિડિટી, આઈ થિંક દેટ હેઝ ટુ બી નાઉ ડાયવર્ટેડ ઇન અ વેરી કેરફુલ મેનર ટુવર્ડ સ્પેસિફિક સ્ટોક્સ એન્ડ સેક્ટર્સ. એક બહુ મિસ્ડ આઉટ ફિલિંગ છે માર્કેટ્સમાં એન્ડ દેટ ઇઝ ડેન્જરસ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. તો થોડું વર્ડ ઓફ કોશન છે, ક્યાં ને ક્યાં સિલેક્ટિવ રહો ઇન સિલેક્ટિવ સેક્ટર્સ એન્ડ સ્ટોક્સ, બટ ઇન્ડિયન માર્કેટ્સ relatively better than the rest of the globe at this juncture and over the next few quarters. ડેફિનેટલી એક ફોકસ જે છે આપણે રહેતું દેખાઈ રહ્યું છે. મયુરેશજી, એક સવાલ હું લેવા માંગીશ. જે રિસેન્ટલી એક બ્રેકિંગ આપને આરબીઆઈ તરફથી આવતા દેખાઈ રહ્યા છે, આઈસીઆરઆરને લઈને જે અપડેટ આવી છે એને થોડું સમજીએ, કારણ કે આજે સવારથી જેની રાહ જોઈ રહ્યા હતા અને પીએસયુ બેંક્સમાં તો એક રિએક્શન દેખાઈ રહ્યું હતું. આઈસીઆઈસીઆઈ બેંક જેવા અમુક પ્રાઇવેટ કાઉન્ટર્સ જે છે ત્યાં પણ અત્યારે સમાચાર બાદ જે છે, નિર્ણય બાદ આપણને એક સારા લેવલ્સ પર પહોંચતું દેખાઈ રહ્યું છે. તો ઓવરઓલ જે રીતે એક ડિસિઝન છે 23 સપ્ટેમ્બરે વધુ 25% આઈસીઆરઆર ઘટાડશે અને તબક્કાવાર જે છે એ ઘટાડવામાં આવશે. અહીંયાથી ખાસ કરીને ઇન્ક્રીમેન્ટલ કેશ રિઝર્વ રેશિયોને લઈને જે અપડેટ આવી છે, કઈ રીતે આ નિર્ણયને તમે જોઈ રહ્યા છો અને એની અસર? એબ્સોલ્યુટલી પોઝિટિવ છે. કારણ કે આરબીઆઈ વોઝ કન્સર્ન કે ઇન્ફ્લેશન નંબર જે આંકડો આવેલો આઈ થિંક ઓબ્વિયસલી અ લિટલ બિટ અબાવ કમ્ફર્ટ ફોર આરબીઆઈ, અને આટલા માટે જે મૂવ કરેલી ઓબ્વિયસલી વોઝ ઇન લ્યુ ઓફ રેનિંગ ઇન ઇન્ફ્લેશન જેવી રીતે આપણે કહેવાય. પણ ક્યાં ને ક્યાં આઈ થિંક બેંક્સ માટે ઓબ્વિયસલી ડેટ્રીમેન્ટલ હતું. આ ક્વાર્ટરમાં એક ડેફિનેટ હિટ આવશે બેંક્સ માટે, બીકોઝ વિથ ધ કાઇન્ડ ઓફ રિઝર્વ્સ ધેટ ધી આરબીઆઈ હેડ ટુ કીપ વિથ ધ બેન્કર, ઓબ્વિયસલી આઈ થિંક દે વર લૂઝિંગ ઇન્ટરેસ્ટ ઓન ધેટ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક તે ડિપોઝિટ દરોમાં આઈ થિંક એક ઇન્ક્રીઝ જોવા મળ્યો છે ઇન ધ લાસ્ટ ફ્યુ વીક્સ. ઓબ્વિયસલી નિમ્સમાં થોડું એક કોમ્પ્રેશન આવવાનું જ છે. આઈ મીન દેર ઇઝ ગોઈંગ ટુ બી સોફ્ટનેસ ઇન નિમ્સ. સો આઈ થિંક એક ડબલ વેમી જેવું હતું.
Now the clawback that has happened 25% આજની તારીખમાં કાલ સુધી 25% by the end of this month અને ઓક્ટોબર 7 સુધી I think a complete withdrawal. થર્ડ ક્વાર્ટરથી I think પાછું જે એડિશનલ સરપ્લસ હતું that can be deployed. Festival season is about to start in the next week or so. અને આટલા માટે મારા હિસાબે I think જે એડવાન્સીસ ગ્રોથ માટે એક મૂવ આરબીઆઈ ને લીધું છે I think steps in the right direction. Q3 પછી મારા હિસાબે I think જેટલી એક કોમ્પ્રેશન હતી ધીમ્સની that should start reducing to a large extent. અને બેન્કિંગ બેલેન્સ શીટ્સના હિસાબે પણ I think a comfort level આવી જશે. So incrementally positive for the banking sector and yes, private sector banks in particular. HDFC Bank મારા હિસાબે within private sector would benefit. જી ડેફિનેટલી એક પોઝિટિવ એચડીએફસી બેંક પ્રાઇવેટ સેક્ટર બેંકમાંથી પણ એક આપ્યું આપણને બનતો દેખાઈ રહ્યો છે. મયુરેશ, એક ફંડામેન્ટલ મત લઈએ. જે રીતે આ કાઉન્ટર્સ એક મજબૂતી બતાવી રહ્યું છે, ઇરકોન ઇન્ટરનેશનલ અને એક ખાસ ફાયદો 7%થી અત્યારે વધારે મજબૂતી, ઓલમોસ્ટ 52 વીક્સ હાઈ છે, 135ના છે, એની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. આઈઆરસીટીસીમાં મજબૂતી, આઈઆરએફસી તો છેલ્લા કેટલા સેશનથી આપણે જોઈ રહ્યા છીએ કે એક મજબૂતી અને નવા લેવલ્સ આપણને બતાવી રહ્યું છે. આરવીએનએલમાં પણ એક 52 સપ્તાહના ઉચ્ચતમ સ્તર. કઈ રીતે આ સ્પેસને તમે જોઈ રહ્યા છો? એવી રીતે લાગી રહ્યું છે કે બુલેટ ટ્રેન સ્ટાર્ટ થઈ ગઈ છે અમદાવાદથી મુંબઈ. તો જેવી રીતે સ્ટોક્સ એક મોમેન્ટમમાં છે, ઓબ્વિયસલી સ્ટ્રક્ચરલ ડ્રાઈવર્સ છે પ્લેસ માટે. ઓર્ડર બુક્સ આર એટ એન ઓલ ટાઈમ હાઈ. જે રેવન્યુ વિઝિબિલિટી છે ઇન ધ નેક્સ્ટ 3 to 5 years ઓન રેકોર્ડ છે. જે માર્જિન્સ આવશે નવા ઓર્ડર્સથી આઈ થિંક આર વેરી વેરી સ્ટેબલ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. જેવી રીતે એક્ઝિક્યુટ કરી છે બધી કંપનીઝ, they are also probably looking good. આટલા માટે story probably looks very very structural. The only hindrance is જે lapses આવે in terms of execution for all these companies combined together. અને if receivable days start bunching up, કારણ કે ઘણી બધું કામ I think ગવર્મેન્ટથી હોય, at the end of this quarter જેવી રીતે elections આવશે I think those payments are obviously going to get stuck. So ક્યાં ના ક્યાં I think lapses in terms of receivables, જે નવા orders આવશે, are they coming with reasonable margins or margins lower છે કારણ કે નોમિનેટેડ ઓર્ડર છે આટલા માટે, એ બધી આઈ થિંક વસ્તુ જોવી પડશે. પણ સ્ટ્રક્ચરલી આઈ થિંક રેલવેઝ હોય, ડિફેન્સ હોય, સ્ટ્રક્ચરલ સ્વીટ સ્પોટમાં છે. વેલ્યુએશન હિસાબે વોટ ધી સ્ટોક્સ હેવ ડન વેરી ક્લિયરલી પાછલા 5 વર્ષોમાં, કારણ કે બહુ ઓછી ઓર્ડર્સ આવતી હતી, વેરી સિલેક્ટિવ ઓર્ડર્સ આવતી હતી. જેવી રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથ આવી રહી છે આપણા દેશમાં અને જેવી રીતે ઓર્ડર્સ આવી રહ્યા છે બધા કંપનીઝ માટે, this whole equation is going to change. So I think પાછલા 5 વર્ષોનો જે આપણે એક હિસાબ લગાતા હતા in terms of standard deviation mean, averages in terms of valuations, price earnings ઉપર, price book ઉપર in certain cases, all that will change because the whole dynamics of this industry has changed. In spite of that, મારે હિસાબે I think price action બહુ વધારે છે, overheated થઈ ગયા છે બધા stocks. They have to cool down from a fresh investment perspective. Fresh investors માટે you have to wait for pullbacks on these stocks. જેના પાસે છે રાઈટ ધ મોમેન્ટ. મયુરેશજી, આ જે પાર્ટનરશિપ છે એને થોડું એક સમજીએ. જે રીતે રિલાયન્સ એનવીડિયા વચ્ચે જે એક પાર્ટનરશિપ થઈ છે, એઆઈ કમ્પ્યુટિંગના વર્લ્ડમાં જે લીડર છે એનવીડિયા કંપની, ચીપ બનાવનારી દુનિયાની સૌથી મોટી કંપની, અને જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે હવે પાર્ટનરશિપ કરવામાં આવી છે કારણ કે ભારતમાં એક એડવાન્સ એઆઈ માટે થઈ અને આ કરાર બંને કંપનીઓ વચ્ચે થયો છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બહુ પોઝિટિવ છે. તમારી હિસાબે આઈ થિંક જેવી રીતે રિલાયન્સ સ્ટ્રક્ચરલી પ્લેસ કરી રહી છે પોતાને, they have now entirely entrenched themselves to be a digital platform. A geo platform જે છે either for telecom, retail માટે or even their other offerings. So મારી હિસાબે I think જે backend છે Reliance નું, it's completely digitalized to a large extent. જે geo financial માટે પણ જે NBFC છે Reliance ની, that is also going to get backed by a digital offering. So મારા હિસાબે I think digitalization અને જે NVIDIA સાથે પાર્ટનરશિપ છે, જે નવા એનર્જી માટે પણ એક જે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે કંપની, and they're exploring a lot more at this juncture. I think this will turn out to be one of the most beneficial partnerships that one can think of. કારણ કે જે યુઝેસ છે અલ્ટિમેટલી આઈ થિંક ઘણી બધી સેક્ટર્સ અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝમાં એપ્લિકેબલ થાય. If they are doing it on a joint basis, I think a cost of per unit cost જે ડાયનામિક્સ હોય એ ઓછા થઈ જશે. They'll get the best of technology in probably adopting this. And both these factors are a deadly combination મારા હિસાબે, કારણ કે end user industries is diverse. તો મારા હિસાબે I think બહુ પોઝિટિવ ન્યૂઝ છે.
મયુરેશજી, એક સરકારી કંપનીઓ પર પણ એક થોડો વ્યૂ લઈએ આપનો. ઓવરઓલ જે રીતે આપણે મજબૂતી આ સ્ટોક્સ જે છે આપણને બતાવી રહ્યા છે, જે રીતે એક પરફોર્મન્સ સરકારી કંપનીઓમાં દેખાઈ રહ્યું છે, પછી એ બેન્કિંગ ક્ષેત્રની હોય, રેલવે, ડિફેન્સ, પાવર, કોઈ પણ ક્ષેત્રની કંપની, ખાસ કરીને ત્યાં તરફથી જે એક આપણને પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે, ઇન્ડેક્સ તરફથી પણ આપણે ખાસ કરીને એક મજબૂતી જોઈ રહ્યા છીએ. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બીએસસી પાવરમાં પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ 1.5% મજબૂતી સાથેનો કામકાજ દેખાઈ રહ્યું છે. સીપીએસસી લો કે પીએસબી કે પછી એસએલએલપીઝ ના ફ્રન્ટ પર જે એક પરફોર્મન્સ છે, તમે આ કંપનીઓ પર ફંડામેન્ટલ કઈ રીતે સમજાવશો મત? પરફોર્મન્સ છે, અને આપણે જે પ્રધાનમંત્રી મોદી સાહેબ છે એના સ્પીચ પછી ઇટ હેઝ એડેડ ફાયર, ફ્યુઅલ ટુ ધ ફાયર. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે અંડર પરફોર્મન્સ હતું પાછલા કઈ વર્ષોમાં, જેવી રીતે આઈ થિંક ડાયનામિક્સ ચેન્જ થઈ રહ્યા છે. બેન્કિંગ માટે તમે જોઈ લો કે આઈ થિંક જે ક્લીનઅપ થઈ ગયું એસેટ ક્વોલિટી પ્રેશર્સના સિસ્ટમમાં, જે એડિશનલ પ્રોવિઝનિંગ થઈ, જે એક્સપેક્ટેશન હતી કે આઈ થિંક એક સસ્ટેન વેમાં બેલેન્સ શીટ રિપેર થશે, દેટ હેઝ પ્રોબેબલી હેપન્ડ. પાવર માટે આઈ થિંક યુ આર પ્રોબેબલી સીઈંગ હ્યુજ એલિમેન્ટ્સ ઓફ ડિમાન્ડ, અને જે ટ્રાન્ઝિશન થઈ રહ્યું છે ફ્રોમ થર્મલ ટુ રિન્યુએબલ્સ ઓવર ધ નેક્સ્ટ ફ્યુ યર્સ, આમાં આઈ થિંક ઘણી બધી કંપનીઝ, રાઈટ ફ્રોમ જનરેટર્સ, એનટીપીસી હોય, ટુ ટ્રાન્સમિટર્સ, ફ્રોમ પાવર ગ્રીડ ટુ પાવર એન્સિલરી કંપનીઝ ઇન્ક્લુડિંગ યોર ફિનાન્શિયર્સ લાઈક પીએફસી, આરઈસી, all will do well કારણ કે એક સ્ટ્રક્ચરલ સ્ટોરી બિલ્ડઅપ થઈ રહી છે. When you are talking about PSU defense stocks, આજની તારીખમાં તમે ઓર્ડર બુક્સ જો 4 to 5 times minimum of revenue visibility, decent margin orders, and that is probably playing out. PSU railway stocks તમે જોઈ લો, same logic probably applies, as well as PSU infrastructure stocks as well. કારણ કે જેટલી પણ capex spend આવશે is going to be in a significant fashion over the next few years. જે પાઇપિંગ કંપનીઝને પણ બેનિફિટ કરશે, ગેસ કંપનીઝને પણ બેનિફિટ કરશે, because this whole dynamics and transition is probably going to happen. તો મારી હિસાબે આઈ થિંક એક સ્ટ્રક્ચરલ ચેન્જમાં છે. All sectors related to public sector undertakings, that is now getting reflected in price. જેવી રીતે એક અંડરલાઇંગ સ્ટેટમેન્ટ કહેતો હતો કે આઈ થિંક 5 વર્ષ પહેલા આઈ થિંક જે સ્થિતિ હતી, આઈ થિંક a lot more has changed. અને આજની તારીખમાં you have to look 5 years forward, not backward in terms of valuation, so on and so forth. અને એ સ્ટ્રક્ચરલ મોડથી આઈ થિંક અ લોટ મોર કેન બી ડન ફોર ધીઝ એન્ટિટીઝ. હેવિંગ સેડ ધેટ, પ્રાઇસ એક્શન મોડ ઘણો બધો થઈ ગયો છે, બીકોઝ ઇવન ઇફ યુ એડજસ્ટ ધ નેક્સ્ટ 2 to 3 years નંબર્સ, એક ફેરલી પ્રાઇસ થઈ ગયા છે ઘણા બધા સ્ટોક્સ, અઝ્યુમિંગ અર્નિંગ્સ ગ્રોથ ટુ કમ્પાઉન્ડ એટ 40% ઓવર ધ નેક્સ્ટ 2 to 3 years. તો મારી હિસાબે આઈ થિંક ટુ અ ફેર બિટ પ્રાઇસ ઇઝ નાઉ જેસ્ટેટિંગ a lot of positives over the next 2 to 3 years that these stocks can deliver. And atla માટે I think pullbacks ઉપર I think the ideal scene will be for investors to probably look at these stocks. An ideal way is to look at the entire basket. તમે SIP start કરી નાખો CPS ETF માં, and probably have this SIP run over the next few years, and forget about it over the next 7 to 8 years or 10 years. I think loads of money will be made by just doing this track. મયુરેશજી, હવે એક જે સમજીએ બીએસસી માં જે એક બદલાવ જે છે એક ખાસ કરીને કરવામાં આવશે, ઇન્ફ્લો જે અહીંથી શક્યતા છે, એચડીએફસી બેંકમાં લગભગ 5,000 કરોડનો ઇન્ફ્લોની એક શક્યતા, ફૂટસીમાં જે રીબેલેન્સિંગના કારણે એચડીએફસી બેંકમાં ખરીદારી શક્ય બનતી દેખાઈ રહી છે. અમુક શેર્સ છે કે જ્યાં આપણને ઇન્ફ્લો જે છે અહીંથી શક્યતા જે દેખાઈ રહી છે, એચડીએફસી, એક્સિસ બેંક, ભારતીય એરટેલ, એસબીઆઈ, ટાટા મોટર્સ જેવા કાઉન્ટર્સ છે. ઓવરઓલ આ જે છે અપડેટ તમે કઈ રીતે જોઈ રહ્યા છો, અને શું અહીંયાથી કોઈ સ્ટોક સ્પેસિફિક આપની સલાહ? I think sentimental impact also because of the inflows, and price action પણ આવશે on a positive scale. But within the stocks mentioned, મારી હિસાબે I think HDFC Bank, જેવી રીતે હું પહેલા પણ કહેતો હતો, I think is going to be a beneficiary because of the CRR norms which have come out now. અને બીજું પાછું એવું છે કે I think એક અંડર પરફોર્મન્સ છે compared to the entire bank Nifty itself. Obviously I think જે બેઝ ઉપર બેસ્યા છે એના એસેટ્સ અને જે એડવાન્સીસ અને ડિપોઝિટ ગ્રોથની આપણે એક્સપેક્ટેશન રાખીને એક અનુમાન લગાએ in the next few years, couple of years to be more specific. મારી હિસાબે I think એક interesting time છે HDFC Bank માટે. They are very cautious on the unsecured lending. અને ક્યાં ને ક્યાં I think જેવી રીતે એક merge થયું છે book, they will be having access to the low cost deposits of HDFC. થોડું દિનમાં compression થશે, પણ મારી હિસાબે I think it will still be better off. અને return ratios અને asset અને જે synergies આવશે એ ઘણી બધી આવશે for the bank as a whole. તો મારી હિસાબે I think HDFC Bank ના ઉપર definitely નજર. મયુરેશજી, હવે એક વ્યૂ લઈએ બે ઇન્ડેક્સ જ્યાં આજે એક મજબૂતી જે આપણે બનતી દેખાઈ રહી હતી. નિફ્ટી ઓટો ઇન્ડેક્સ તરફ પણ આજે નવા લેવલ્સ જે છે આપણે શરૂઆતમાં જ બનતા દેખાઈ રહ્યા હતા. કાઉન્ટર્સ જે રીતે પરફોર્મ કરતા દેખાઈ રહ્યા છે. ઓટો એસ સ્પેસ તમે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો અહીંથી?
પોઝિટિવ છે કારણ કે જેટલા ફૂટફોલ્સ છે આઈ થિંક એન્કરેજિંગ છે. 2 વ્હીલર્સ હોય, 4 વ્હીલર્સ હોય, કમર્શિયલ વ્હીકલ્સ હોય, અને આટલા માટે આઈ થિંક જે ઓર્ડર બુક છે ઘણા બધા ઓટો મેકર્સ માટે આઈ થિંક ઇટ્સ ફૂલ. વિથ ફેસ્ટિવ સીઝન ડીલર નેટવર્ક ઉપર પણ સ્ટોકિંગ સ્ટાર્ટ થઈ જશે. એન્ડ વોટ યુ પ્રોબ્લી સીન ઇન ટર્મ્સ ઓફ ઇશ્યુઝ, જે સેમિકન્ડક્ટર ઇશ્યુ હતા એ હવે ઇટ્સ લાર્જલી બિહાઇન્ડ ધેમ. જે ઇનપુટ કોસ્ટ ઇન્ફ્લેશન જોવા મળી રહી, દે હેવ ઓલરેડી ટેકન પ્રાઇસ હાઇક્સ ફોર ધ સેમ. અને આટલા માટે આઈ થિંક જે કોમ્બિનેશન છે સ્પેસિફિકલી પેસેન્જર વ્હીકલમાં એસયુવી સેગમેન્ટમાં ટુ બી પર્ટિક્યુલર, 2 વ્હીલર્સમાં જે નવા ઇલેક્ટ્રિકલ લોન્ચેસ થઈ રહ્યા છે, ઇવન ન્યુ લોન્ચેસ જનરલી by હીરો મોટોકોર્પ, આઈશર હોય, બજાજ હોય, ઇઝ બીંગ વેરી વેલ રિસીવ્ડ. તો મારી સામે આઈ થિંક સ્વીટ સ્પોટમાં છે ઓટો ઇન્ડસ્ટ્રી, જેના પાસે હોય ડેફિનેટલી હોલ્ડ કરો. ઓટો એન્સિલરીઝ ઓલ્સો વિલ ડુ ઇક્વલી વેલ. તો મારી સામે આઈ થિંક એઝ ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ ડુ વેલ વોલ્યુમ ગ્રોથના હિસાબે જે રિપ્લેસમેન્ટ માર્કેટ છે એમાં પણ આઈ થિંક એક સરસ તડકો જોવા મળશે. અને કોમ્બિનેશન ઓફ બોથ ઓફ ધીઝ ફેક્ટર્સ ટુગેધર will ensure auto ancillaries also do. So I think we remain positive on autos and autos. તો એક વ્યૂ જે છે ખાસ કરીને ઓવરઓલ ઓટો અને ઓટો એન્સિલરી પર બનતો દેખાઈ રહ્યો છે. વધુ એક અપડેટ સ્ક્રીન પર તમારી સામે જ આવતી દેખાઈ રહી છે. એડવાન્સ એઆઈને લઈને એનવીડિયા સાથે ફરી એક કંપનીના કરાર કરવાના સમાચાર છે ટાટા કમ્યુનિકેશન. ટાટા કમ્યુનિકેશને પણ હવે એનવીડિયા સાથે જે છે એડવાન્સ એઆઈ માટે થઈ અને કરાર કર્યા છે, જે પાર્ટનરશિપ કંપની દ્વારા કરવામાં આવી છે. તો ખાસ એક ફોકસ, કારણ કે વધુ એક સમાચાર જે છે કંપની માટે આપણને આવતા દેખાઈ રહ્યા છે ટાટા કમ્યુનિકેશન તરફથી. વર્લ્ડ લીડર આપણે જાણીએ છીએ એનવીડિયામાં આપણે રિલાયન્સની સાથે જે આપણે કરાર કરવાના સમાચાર પર જ્યારે વાત કરી હતી, એઆઈ કમ્પ્યુટિંગમાં એક વર્લ્ડ લીડર કંપની છે. તો રિલાયન્સ બાદ હવે ટાટા કમ્યુનિકેશન તરફથી પણ એક પાર્ટનરશિપ ખાસ કરીને કરવામાં આવતું દેખાઈ રહ્યું છે. એડવાન્સ એઆઈ માટે થઈને આ કંપનીએ પણ જે છે કરાર કર્યા છે. અત્યારે તો લગભગ એક ફ્લેટ કારોબાર આપણે જોઈ રહ્યા છે ટાટા કમ્યુનિકેશનમાં. ફરી એક વ્યૂ મયુરેશ આપની પાસેથી, કારણ કે વધુ એક કંપની દ્વારા જે છે આપણને પાર્ટનરશિપના કરાર એઆઈ માટે થઈને જ જે છે આવતા દેખાઈ રહ્યા છે, જે ન્યૂઝ અત્યારે આવતા દેખાઈ રહ્યા છે. એક વ્યૂ ટાટા કમ્યુનિકેશન પર પણ પાછું આઈ થિંક ધ સેમ થિંગ પોઝિટિવ, કારણ કે જેવી રીતે ટાટા કમ્યુનિકેશન એક ગાઈડન્સ રાખ્યો છે ઇન ધ નેક્સ્ટ 2-3 years. રેવન્યુ ગાઈડન્સ ઇઝ એક્સપેક્ટેડ ટુ ઇમ્પ્રુવ સિગ્નિફિકન્ટલી. EBITDA માર્જિન્સ 20-24%. ગ્લોબલ લીડર્સ છે undersea communications, 4G, 5G, data centers is improving at a fast clip. And with all this, I think efficiencies will be far, far better. So my hisabe, I think positive for Tata Communications. મયુરેશ, એક વ્યૂ નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ પર, કારણ કે ઓટો બાદ અગર કોઈ ઇન્ડેક્સ છે આજના દિવસે કે જ્યાં આપણને નવા લેવલ્સ જે છે માર્કેટ ખુલતા જોવા મળ્યા હતા, અત્યારે પણ ઇન્ડેક્સ 2% મજબૂતી બતાવી રહ્યું છે. રિયલ્ટી એઝ અ સ્પેસ એક ફંડામેન્ટલ વ્યૂ અને થોડું સિલેક્ટિવ રહેશું, કારણ કે આઈ થિંક જે લેસ લેવરેજ કંપનીઝ છે એમાં આઈ થિંક ટ્રેક્શન થોડું વધારે રહેશે. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક ઇન્વેન્ટરી લેવલ્સ હેવ સ્ટાર્ટેડ કમિંગ ડાઉન. ડિમાન્ડ હેઝ સ્ટીલ રિમેન્ડ એક્સ્ટ્રીમલી રોબસ્ટ અક્રોસ મેટ્રોઝ એન્ડ ટિયર 2 સિટીઝ એઝ વેલ. બીજું પાછું એવું છે કે જે નવા લોન્ચેસ કરી રહ્યા છે ઘણા બધા કંપનીઝ ઇઝ બીંગ વેરી વેલ એક્સેપ્ટેડ. એટલા માટે નવી સેલ્સ વેલોસિટી ઇઝ ઓન ધ રાઇટ ટ્રેક. અને આટલા માટે જે કેશ ફ્લો ફ્રોમ ઓપરેશન છે, જે કેશ ફ્લોઝ છે બેસિકલી ફ્રોમ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટીઝ અને જે નવા પ્રોપર્ટીઝ છે, they are improving at a very, very fast rate. અમારી સામે at MarketSmith India will remain positive on Godrej Properties અને DL. રજા લેવાનો સમય મયુરેશ આપના તરફથી ડિસ્ક્લોઝર. જે પણ સ્ટોક્સની ચર્ચા કરી, મારે પોતાની હોલ્ડિંગ નથી, બટ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા છે. ક્લાયન્ટ પાસે હોલ્ડિંગ હોઈ શકે આ બધા સ્ટોક્સની. મારી પર્સનલ હોલ્ડિંગ આ સ્ટોક્સમાં નથી. પ્લીઝ કન્સલ્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ. થેન્ક યુ સો મચ ફોર ઇન્વાઇટિંગ મી ઓન ધ શો. આભાર અમારી સાથે જોડાઈને માર્કેટ પર ચર્ચા કરી.